मंत्र बुलाइए। त्रिमंत्र यस उलट जा फॉलो कर सब। नमो वीतरागाय, नमो वीतरागाय, नमो अरिहंतानम, नमो अरिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो उवज्जायाणम, नमो उवज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सव पाव पणासनो, सव पाव पणासनो, मंगलानं च सव्वे सिं, मंगलानं च सव्वे सिं, पड़वं हवै मंगलम, पड़वं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। उनका नाम शंभू जी है, शंभू जी है, ये सब आपके पुत्र जब आते हैं उनकी सेवा करते हैं। अच्छा अच्छा, बहुत बढ़िया, बहुत अच्छा है। जय सच्चिदानंद। सत्संग की शुरुआत अपने पद थी करिए छे, भरत भाई गवड़ा से, विभूति बेन जील से। बहुत बहुत धन्यवाद खुला साहब। ओके जय सच्चिदानंद, जय सच्चिदानंद। नानी पुरुष न काल दिव्य प्रतीक, नानी पुरुष न काल दिव्य प्रतीक, भगवान शास्त्रकारे कहूं वार अनेक, भगवान शास्त्रकारे कहूं वार अनेक, अविरोधी अमृति अपूर्व नय जोड़, अमृति अपूर्व नय जोड़, ज्ञान वाणी होय मीठी मधुरी ने मनोहर, ज्ञान वाणी हो मीठी मधुरी ने मनोहर, असंग आत्मगुण निर्भेड़ जान्यो छे, असंग आत्मगुण निर्भेड़ जान्यो छे, सर्वज्ञ पुरुषे आ नीलेप मान्यो छे, सर्वज्ञ पुरुषे आ नीलेप मान्यो छे, जानवाज वाचे गुण आत्मतोल मा, जान जीवाचे गुण आत्मतोलमा, अनंत गुणाकारे गुणी लो माथानावा, अनंत गुणाकारे गुणी लो माथानावा,
शक्ति अनंत अनंत वितरागी आत्म मर्म शक्ति अनंत अनंत वितरागी आत्म मर्म अद्भुत नान कल्प गजब नाचे गुण धर्म अद्भुत ज्ञान कल्प गजब नाचे गुण धर्म स्थिति स्थापक भार वहन वाळूते मोवळी जाय स्थिति स्थापक भार वहन वाळूते मोवळी जाय अनामी अनंत मूळ धारे तेवो बनी जाय अनामी अनंत दारे ते वो बनी जाए आत्माज कल्प ज्ञानी कल्प वृक्ष धारणी आत्माज कल्प ज्ञानी कल्प वृक्ष धारणी बंधायो छे कल्प नाती उद्गल चोट्या मोही बंधायो छे कल्प नाती उद्गल चोट्या मोही सूक्ष्माति सूक्ष्म छे ऐश्वर्य सूक्ष्म छे ऐश्वर्य आत्मगुण स्थूल रूपी सर्वगुण परमाणु पुद्गल गुण स्थूल रूपी सर्वगुण परमाणु आत्म परमाणु मिलन पैदा व्यतिरेक गुण आत्मा परमाणु मिलन पैदा व्यतिरेक गुण आत्मानो गुण मारु अनात्माना गुण आत्मानो गुण मारु अनात्माना गुण अतींद्रिय ज्ञानाकार थाय पोते ज्ञाकार अतींद्रिय ज्ञानाकार थाय पोते ज्ञाकार शुद्ध वितराग तुटे अशुद्ध इंद्रियाकार शुद्ध वितराग तुटे अशुद्ध इंद्रियाकार अनात्माना आवरणे जीव बढ़ती सिंदरी अनात्मानावरणे जीव बढ़ती सिंदरी अग्रव्यग्र जागरणे परमा भटकती वृत्ति अग्रव्यग्र जागरणे परमा भटकती वृत्ति झांझवानु जड़ जगत छत्ता वास्तव
वास्तविक गणी जान जवान जड़ जगत छता वास्तविक गणी जन्मता जतीत दृष्टि जुए छे स्मशान भणी जन्मताज चित दृष्टि जुए छे स्मशान भणी जीव करे शोक त्यारे कर्म खूब बांधे छे जीव करे शोक त्यारे कर्म खूब बांधे छे जीव पामे उल्हास पाप खुद करे छे जीव पामे उल्लास पाप खुद खरे छे राग ती त्यागता द्वेष ती भोगवू राग ती त्यागता द्वेष ती भोगवू द्वेष ती त्यागता राग ती भोगवू द्वेष ती त्यागता राग ती भोगवू ते कहूं ज्ञानिये राग देशे समभाव तेथी कयू ज्ञानिये राग द्वेषे समभाव उकली जसे आटी अबंद आत्मभाव उकली जसे आटी अबंद आत्मभाव स्थिति स्थापक भार वहन वाळो तेम वळी जाय स्थिति स्थापक भार वहन वाळो तेम वळी जाय त्रिगुणी मनुष्य तय जगत मोक्ष तरी जाय त्रिगुणी मनुष्य थये जगत मोक्ष तरी जाय बंदायो निज कल्पना थी थाय के मछूटो बंधायो निज कल्पना थी थाय केम छूटो छूट को करावे दादा जिनो खुद नो छूटो छूट को करावे दादा जिनो खुद नो छूटो जीवनी करार बंदी आदि अनंत भागीदारी जीवनी करार बंदी आदि अंत भागीदारी लाख बेलाख छूटो नोंदावी छे नादारी लाख बे लाख छुट्टो नोंदावी छे नादारी फ्लेक्सिबल कॉम्प्रेसिबल झीले सके टेंशन फ्लेक्सिबल कॉम्प्रेसिबल
जिली सके टेंशन रियली ते अनलिमिट आत्मा चे परमेनेंट रियली ते अनलिमिट आत्मा चे परमेनेंट रियली ते अनलिमिट शुद्ध आत्मा चे परमेनेंट रियलिते अनलिमिट शुद्धात्मा चे परमेनंत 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 जय सच्चिदानंद नानी पुरुष ना तो कई वखाण कराए नी शब्द एम कहवाय छे के आ सात बधा महासागरो छे ने ए सही एनी सही बनेली होय तो एक नानी नु वर्णन करी शकता नथी हां अवाज ओछो है संभळातो नथी अवाज बहुत धीमो आवे छे तमारो अवाज बहुत धीमो आवे छे अवाज धीमो आवे छे केवी रीते बने તમારો છેલ્લો છેલ્લા થોડું કટ થયો હતો આ કનેક્ટિવિટી ના બધા પ્રોબ્લેમ એટલે એમ કીધું છે કે જ્ઞાની પુરુષ એવા છે કોઈ અનુપમ કીધા એમને કોઈ બોક્સમાં મૂકી શકાય નહીં એમનું વર્ણન થઈ અવર્ણનીય કીધા કારણ કે તમે જે વર્ણન કરશો ને તો એનાથી એ મોટા છે અને છે લઘુત્તમ એટલા બધા 1008 ગુણ કીધા છે પણ 1008 નો તો કોઈ હિસાબ નથી પણ એમ કીધું કે 6-7 બધા મહાસાગરો છે એ બધાની સ્થિતિ ભેગી કરીને જો વર્ણન કરે ને તો કઈ કે એની ખૂટી પડે એવું કીધું છે એવું છે જય સચ્ચિદાનંદ નવીન આનંદજી બોલો બધા જો આવી ગયું તમારા માટે બારણા પર ખખડાવ્યું ગીતાબેન મુંબઈ જય સચ્ચિદાનંદ ગીતાબેન આવે છે બોલો ગીતાબેન હાજી જય સચ્ચિદાનંદ નવીન આનંદજી જય સચ્ચિદાનંદ બહુ દિવસે આપના દર્શન થયા જય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ હાજી સાહેબ હવે ચિત્તનો મુખ્ય પર્યાય શું છે એમ કે એટલે ઘણીવાર આજ આપણે આમ ફોન કરીએ ને એમ તો આપણું ચિત્ત ફોન લાંબો ચાલે 5-10 મિનિટ કે તો પાછું ચિત્ત એમાં ખોવાઈ જાય આમ એટલે આ ચિત્તનો પર્યાયમાં શું હોય છે આટલું બધું કે ચિત્તનો પર્યાય એ જ હોય છે કે જ્યાં એને સુખ લાગે ત્યાં જાય એ એનો મુખ્ય પર્યાય જે વસ્તુને મહત્વ આપો ત્યાં ચિત્ત રોકાયેલું રહે તો કે આપણું ધ્યાન ક્યાં એમ ત્યાં ક્યાં જતું રહે છે તો કે જે અત્યારે ભલે ફોન ચાલતો પણ હજુ આપણું ધ્યાન ત્યાં છે એ જગ્યા ઉપર છે એ જગ્યા ઉપર ચિત્ત પહોંચી ગયું છે એટલે જ્યાં એને સુખ માનવા પણ થાય છે ને ત્યાં એ પહોંચી જાય એટલે કે એને સાચું સુખ ક્યાં છે એને વારંવાર બતાવવું પડે કે આ જગ્યા ઉપર સુખ નથી આ જગ્યા ઉપર સુખ નથી પોતાના આત્મામાં સુખ છે એવું જ્યારે એને ભાન થતું જાય એવી સમજ આવતી જાય ત્યારે એ ચિત્ત પોતાના આત્મામાં રહે બીજી જગ્યા ઉપર ના જાય જ્યાં સુધી સુખનો જો ભાસ છે ને ત્યાં સુધી ત્યાં જવાનું જ બરોબર છે એટલે કે આ ચિત્ત આપણને દેખાય છે અત્યારે આ ચિત્ત જાય છે ને આપણને ખબર પડે છે તો પણ આપણું ચિત્ત એટલું શુદ્ધ થઈ રહ્યું શું થાય છે કારણ કે આપણે એને જોનારા બની ગયા છે એટલે આ ચિત્તની શુદ્ધિ થઈ રહી છે આપણી પરંતુ પહેલાના જે સુખની આરોપણ કરેલું સુખનું આરોપણ ત્યાં તો જશે ને અત્યારે સુખનું જ્યાં આરોપણ કરેલું છે ત્યાં ત્યાં ચિત્ત જશે પરંતુ આપણે જોઈશું એટલે ચિત્ત આપણે શુદ્ધ થતું જશે એટલું ચિત્ત આપણું
પણ પહેલાનું તો જે આપણે સુખનું આરોપણ કરેલું છે તો આયા જ કરવાનું છે. હવે આપણે એને જોઈને એનો નિકાલ કરવાનો. શું કરવાનું? નિકાલ કરવાનો, બરોબર છે. એટલે સુખના આરોપણના આધારે ચિત્ત ત્યાં આગળ જાય છે. એટલે આપણે ધારો કે ફોનમાં વાતચીત કરી હતી, એક ગોઠવણી મૂકવાની ને કે આત્મામાં સુખ છે, આમાં સુખ નથી, એ ગોઠવણી મૂક્યા જ કરવી પડે. પછી આ ચિત્ત ગોઠવણી નહીં મૂકવાની, એને જોવાનું, એને જોવાનું. ગોઠવણી એ જ, એને જોવાની એ જ ગોઠવણી. ધ્યાનમાં જ નતું આવતું, પછી આપણને ધ્યાનમાં આવે છે. ધ્યાનમાં આવવું એટલે એને સમજ મળી જ કહેવાય. સમજ મળી ને, હાજી, હા, બહુ સરસ. અને બીજું એક હતું સાહેબ, આપણે વારે ઘડીએ બોલીએ ને કે જોવું અને જાણવું, બરોબર. હવે જોવું એમાં બરોબર એક્ઝેક્ટ સમજમાં છે, જોવું. હવે જાણવું એ કયા અંદરના ભાગમાં છે, જાણવું થોડું સમજાવો ને સાહેબ. એટલે જાણવું એ કયા ભાગમાં હોય છે? તો કે આપણને આ ચિત્ત ગયું એ જાણમાં આવે છે એટલે ખબર પડે કે આ જોવાનું રહી જાય છે. એટલે જાણમાં આવવાનું થાય, જાણમાં આવે તો આપણને ખબર પડે કે આ આટલી આટલી જગ્યા પર આપણે એને જોવાનું રહી જાય છે, રહી જાય છે. એટલે જાણમાં, એટલે બે ક્રિયા સાથે થવી જોઈએ, જોવાની અને જાણવાની. એટલે કે એ વખત આપણે જોઈએ છીએ, આપણી જાણમાં પણ રહેવું જોઈએ કે આ આપ અંદર નો ભાગ આ જોઈ રહ્યો છે. એટલે જોવાનું ચાલતું હોય ને જાણમાં પણ આપણી હોય કે આ જોવાનું ચાલુ જ છે. પરંતુ આપણે શું થાય છે કે ઘણી બધી વસ્તુઓ ચૂકી જઈએ છીએ, પછી જાણમાં આવે છે આપણું કે આ જોવાનું અહીં આગળ રહી જાય. હા હા, એવું થયા કરે. હા હા, એવું થાય છે ઘણી વાર. હા હા, એ કેમ એવું થતું હશે? એટલી આપણી કાચી થાય છે કે આપણી આપણી મૂકેલી બસો બધી વચ્ચે આવે છે. શું થાય છે? હા, આપણી મૂકેલી બધી બસો વચ્ચે આવે છે. દાદા એક્ઝામ્પલ આપતા હતા ને, જેવી રીતે સામે વસ્તુ છે, આપણે જોવી છે વસ્તુ, વસ્તુને પણ દેખાવું છે, પણ વચ્ચે પેલી બસ પસાર થાય છે ને એટલે દેખાતી નથી. તો કે આપણી આ પહેલેની મૂકેલી જંજાળો, ગૂંચો એ બધી વચ્ચે આયા કરે છે. તો કે જેમ જેમ ક્લિયર થતી જશે ને, એમ બંને ક્રિયાઓ, જ્ઞાન ક્રિયા આવી આ જોવાની ને જાણવાની સાથે થયા કરશે. સાથે થયા કરશે, બરોબર છે. એટલે એટલે આપણી વચ્ચે ગતિ ઓછી થઈ જાય છે ને તે વખતે. સાચી વાત છે. આપણે ગુચો આપડી આપણે કરવાની નથી, સ્વભાવ ખુલ્લો થતો હોય એની મેરે બસો હટે. બસ ભરાઈ જાય તો જતી રહે ને આગળ, એના જેવી વસ્તુ છે. બરોબર છે, બરોબર, એક્ઝેક્ટ. એટલે આપણે આ ગુચો ને જોવી કે આ ગુચો જોવી ને જાણવી ગુચો ને, આ જય સચિદાનંદ, નવીનાનંદજી, જય સચિદાનંદ. જય સચિદાનંદ અશોકભાઈ. અરે નવીનાનંદજી, હા, બસો નું સ્વરૂપ સમજાવો ને. કલ્પનાઓ કે આવું આવું હોય તો મજા આવે, આવું જ હોવું જોઈએ, બધું જે મૂકેલું ને એ અત્યારે બસ સ્વરૂપે સામે આવે છે. અત્યારે શું થાય છે? બસ સ્વરૂપે સામે આવે છે. એટલે કે આપણી જંજાળ, આપણી જ ગોઠવેલી વસ્તુ આપણી સમક્ષ આવે. કોઈ પણ સંયોગ આવ્યો હોય ને આપણને એવું થાય કે આવું હોય તો બહુ મજા આવે,
એ આપણને ગમતું થાય ના ગમતું થાય બધું જે થાય છે અંદર એ બધી બસ સ્વરૂપે એટલે કે કર્મ સ્વરૂપે જમા થાય છે બધી અને એ વચ્ચે આવે છે કર્મ બસ એટલે કર્મ વચ્ચે આવે છે આપણું ગોઠવેલું આપણું પોતાની જ માયાજાળ રચેલી એ આપણી સમક્ષ બસ સ્વરૂપે આવે છે એટલે કે આપણે એને જેમ જેમ જોતા જઈએ એમ એમ એ બસ હટી જાય અને આપણું ચિત્ત એટલું શુદ્ધ થતું જાય ઓકે જય સચ્ચિદાનંદ અશોકભાઈ બરોડા કોઈનો મેસેજ આવતો હતો વચ્ચે કોઈને બ્રહ્મચર્ય પાળવાનું કહેવું એ કોઈને પાંચ દિવસ જાજુ ના જવા કહેવા જેવું છે આવું કહેનારને કતલખાનામાં મોકલવો જોઈએ વસ્તુ ખોટી નથી લૌકિક સારું છે મોક્ષ માટે નથી તો કે આ બ્રહ્મચર્ય એ શેના માટે છે તો કે પોતાનું આત્મ સુખ છે એ અનુભવવા માટે છે પણ જ્યાં સુધી એને દ્રષ્ટિ પ્રાપ્ત ન થયેલી હોય અને ત્યાં સુધી આપણે એને કહેવું કે આ બ્રહ્મચર્ય પાળ તો કે એ બરોબર નથી કારણ કે એની અંદર એ વસ્તુનો ઉદય હોય છે શું હોય છે બ્રહ્મચર્ય એક ઉદય હોય છે ઉદય ઉદયમાં આવેલી વસ્તુ હોય છે અને પેલાનો ઉદય એવો ના હોય આપણો ઉદય એવો હોય બ્રહ્મચર્ય પાળતા હોય પણ પેલાનો ઉદય ના હોય એટલે કે એને એવું વસ્તુ કેવી એ આ મોટા મોટો ગુનો લાગવો પડે છે શું છે એ કે મારે આ વસ્તુમાં સમજવું છે તો આપણે કેવી વસ્તુ આપણી ફરજ રૂપે બની જાય છે પણ એને હજુ જાણવું જ નથી એને હજુ ઇન્ટરેસ્ટ જ નથી અને એની આખી બધી વૃત્તિઓ અબ્રહ્મચર્ય તરફ છે ત્યાં સુધી આ કેવી વસ્તુ એ બહુ મોટો ગુનો લાગવો પડે છે એટલે આખું આ બ્રહ્મચર્ય એ દાદા કે છે કે આ જ્ઞાન પછી હોય ને તો પોતાનું કામ નીકળી જાય આખું કારણ કે જ્ઞાન પછી હોય એ મન વચન કાયાથી ત્રણેય થી હોય અને જ્ઞાન ના હોય તો ખાલી શરીરથી હોય શું હોય મનથી અને વાણીથી ના હોય ખાલી શરીરથી હોય પરંતુ આ શરીરથી જે પાડવું એક ઉદય કર્મ હોય છે એના ઉદયમાં હોય છે વસ્તુ તો જ બની શકે નહીં તો આપણે ગમે તેટલું એની પાસે કેવી કરીએ ને તો ભેંસ અગત ભાગવત વાંચવા જેવી વસ્તુ છે દાદા ભગવાન પણ આ બાબતે બહુ બોલતા નહોતા જયારે એવી જરૂર પડે કોઈ એવું પૂછનારું આવે ત્યારે જ એની વાત કરતા હતા કારણ કે દાદા કે દરેકની પાસે અત્યારે બ્રહ્મચર્ય છે અને એની વાત કરીશું તો લોકોને દુઃખનો અનુભવ થશે પરંતુ જયારે એની સમજ ખુલ્લી થશે જયારે એની સમજમાં આવશે ત્યારે એ વસ્તુ પકડાય ને એની રંગત કઈક ઓર જ હોય આ અશોકભાઈ હા ખ્યાલ આવી ગયો અશોકભાઈ પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્ર એક કીધું તમે સ્વરૂપ વિજ્ઞાન ને ઓકે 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 સારું સારું જય સચિદાનંદ દિનેશભાઈ સંભળાતું નથી તમારું અને બીજું કે આપણે જોવા જાણવાનું એક એક્ઝામ્પલ આપી દો ને કારણ કે મને એવું લાગે છે કે આ દાખલા તરીકે કઈ કામ કરતી હોય ત્યારે એવું લાગે કે આ સુમિત્રા આવું કામ કરે છે ને હું શુદ્ધાત્મા છું એમ શું કહે છે દીપકાનંદજી જોવા જાણવાનો દાખલો આપો કે સુમિત્રા કામ કરતી હોય ત્યારે શું કીધું હા એ કામ કરે છે અને હું એને જોઉં છું એ કામ કરે છે અને જોઉં છું હા જાણું છું એક એક્ઝામ્પલ આપી દો તો કે કામ જે કરી રહ્યા છે અત્યારે સુમિત્રા બેન એમાં આપણું અંદર ધ્યાન હોય આપણને
આપણને અંદર આપણું પોતાનો સ્વભાવ અંદર ચાલુ હોય એની ખબર હોય કે આ સુમિત્રાબેન કરી રહ્યા છે અને આપણે એને જોઈ રહ્યા છીએ, આપણા ધ્યાનમાં હોય. જે તો બીજી વ્યક્તિ કરતી હોય તો આપણે કેવું ધ્યાન હોય છે, બીજી વ્યક્તિ કરતી હોય છે તો આમ ગયો, આ બાજુ આવ્યો, આ બાજુ આવ્યો, આવી રીતે રડ્યો, આવી રીતે ગુસ્સો કર્યો, એ કઈ ખબર પડે છે. આપણને પોતાને ખબર પડે કે સુમિત્રાબેન નું ધ્યાન અત્યારે આ જગ્યા ઉપર છે, એટલે કે એ વખતે જોવાનું ચાલતું હોય, એ જોવાનું ચાલે છે, એટલે જોવાનું ચાલે છે, સાથે જાણવા જાણ પણ હોય છે, એટલે જાણ પણ આથી આપણને ખબર પડે છે કે આ સુમિત્રાબેન આ જોઈ રહ્યા છે, આ વસ્તુને જે સંયોગ ચાલી રહ્યો છે એને જોઈ રહ્યા છે. તો કે એ વખતે આપણે ધારો કે રસોઈ બનાવતી વખતે આપણે શું શું યાદ આવે છે, કેવું યાદ આવે છે, એ આપણા જોવામાં હોય અને સાથે જાણવામાં હોય, એટલે આપણને ખબર પડે કે ના ના સુમિત્રાબેન અત્યારે આ વસ્તુને જોઈ રહ્યા છે, જે અંદર ચાલી રહી છે, કે મનમાં અત્યારે આ વિચાર ચાલી રહ્યા છે, ચિત્ત આ જગ્યાએ જાય છે, બુદ્ધિ વપરાય છે આ જગ્યાએ, વાણી આવી નીકળી રહી છે. બે વસ્તુ સાથે જ હોય છે, આ જોવાનું ને જાણવાનું. પરંતુ વચ્ચે જે કર્મનો ઉદય આવે છે ને, એના આધારે જોવાનું ચૂકી જવાય છે, અને જોવાનું ચૂકાય છે એટલે આપણા જાણમાં આવે છે કે આ જગ્યા ઉપર આપણું જોવાનું ચૂકી ગયા આપણે. હા બરાબર, સુમિત્રાબેન. હા, ખરેખર ખરેખર એ બે ક્રિયા સાથે જ છે, જોવાની ને જાણવાની. પરંતુ પેલું જયારે આપણે ચૂકી જવાય છે, જોવાનું ચૂકાય છે, ત્યારે થોડી વખત પછી આપણા જાણમાં આવે છે તો કે આટલો સમય આપણો જતો રહ્યો એમાં આપણું જોવાનું જતું રહ્યું. બરાબર, હા એવું થાય. હા, એટલે પછી ખબર પડે છે ને, તો આપણે એને જોયું કહેવાય. શું કહેવાય? હા હા. એટલે દાદા કહેતા હતા ને કે આપણને જયારે વચ્ચે વચ્ચે ટાઈમ મળે ને, ત્યારે આપણે બેઠા બેઠા થોડી વાર જોઈ લેવાનું કે આપણે આટલો ભાગ આપણે જમવાનું બનાવ્યું, ત્યારે આપણે એ વસ્તુને જોતા તક નહોતા જોતા, એ વખતે કોઈ સામે આવ્યું તેની અંદર શુદ્ધાત્માના દર્શન કર્યા કે નહીં, જયારે કોઈ વચ્ચે એવું બોલ્યા ત્યારે આપણે વ્યવસ્થિત સમજ્યા કે નહીં, એ વખતે આપણે જોઈ લેવાનું. અને એ વખતે ના સમજાયું હોય, ના જોયું હોય, તો ફરીથી એની અંદર શુદ્ધાત્માના દર્શન કરી લેવાના. વ્યવસ્થિત ના સમજાયું હોય તો વ્યવસ્થિત સમજી લેવાનું. અને ફાઇલ તરીકે ના દેખાયું હોય તો ફાઇલ હતી એવું આપણને પાછળથી આપણે એને જોઈ લેવાનું. તો પછી કન્ટિન્યુટી આપણી જયારે સંયોગ ચાલતો હોય ત્યારે જોવા જાણવાનો રહ્યા કરે, એટલે કે પાછળથી એને આપણે આવી રીતે જોઈ લેવું પડે, જયારે જયારે ટાઈમ મળે ત્યારે પાછલું રિવાઇન્ડ કરીને આપણે. બરાબર, હવે શરૂઆતમાં જ આપણે ફાઇલ જોઈ લઈએ તો વાંધો જ નથી આવતો ને. ફાઇલ આવી ગમે તે વસ્તુ હોય, હા, ફાઇલ તરીકે આપણે જોવાનું તો રહી ગયું, એટલે કે તમારે જાણમાં આવ્યું એ જોવાનું રહી ગયું, એટલે બરાબર બંને ક્રિયા સાથે જ છે, પણ આપણા વચ્ચેના મૂકેલા કર્મો ના ઉદય ને કારણે આ બે વસ્તુ સાથે રહેતી નથી આપણી. લાખ બે લાખ તો નોંધાવી છે નાદારી. એટલે કે છે કે જીવ જયારે મૂઢાત્મા દશામાં હોય છે ને, અજ્ઞાન દશામાં જયારે હોય છે, બધા કરારો કરતો હોય છે. શું કરે છે? કરારો, આમ હોવું જોઈએ, આવું જોઈએ, આવું કરીશ, આમ કરીશ, કરારો કરે છે. એટલે કે જ્યારથી એ જન્મે છે, અંત આવે છે, ત્યાં સુધી અજ્ઞાન ના કારણે આ બધી ભાગીદારી કંપની સપાઈ જાય છે. શું થાય છે? આ કરારો ને આધારે. તો કે ભાગીદારી કેવી રીતે થાય? તો કે કરાર હોય તો થાય. બરાબર, આદિ જ્યારથી એનો જન્મ થાય છે કે જ્યારથી સમજણ વાળો થાય છે ત્યારથી આ બધા કરારો કરે છે.
અને ભાગીદારી થઈ જાય છે, બીજાની સાથે હિસાબ મંડાઈ જાય છે. શું થાય છે? એટલે જ્યારે એને આત્માનું ભાન થાય, જ્ઞાન થાય, ત્યારે અંદર જ્યારે છૂટો થાય છે ત્યારે આ બધી જે વસ્તુ કરેલી એ નાદારી નોંધાવી દે છે. શું થાય છે? નાદારી. એટલે આ બધી વસ્તુ જતી રહી. નાદાર એટલે નાદાર જયારે વ્યક્તિ થાય છે ત્યારે એની બધી પ્રોપર્ટી હોય, જે મિલકત હોય, એ બધી વસ્તુ એની પેલા જપ્ત કરી લેતા હોય છે. તો કે દાદાએ આપણને જ્ઞાન આપ્યું એટલે આપણા અંદરની જે બધી અજ્ઞાન માન્યતાઓ હતી એ બધી કાઢી આપી, એની નાદારી આપણે નોંધાવી દીધી કે હવે આ મારો ભાગ નહીં, આ જે છે નવીનનો ભાગ છે. એટલે આવી રીતે અંદર જયારે રહે ને જયારે વર્તે ત્યારે એ છૂટો થતો જાય. પણ જ્યાં સુધી બધા કરારો કરેલા હોય, કેટલા બધા કરારો કર્યા હોય આપણે અનંત જન્મોમાં, બહુ કરારો કરે, એટલે કે લાખ બે લાખ બે લાખ છૂટો થતો જાય. એટલે કે એટલા બધા જયારે જેટલા કરારો થી પોતે છૂટો થતો જાય ત્યારે દિન પ્રતિદિન પોતે છૂટો થતો જાય. જયારે કરારનો એન્ડ આવે ત્યારે પોતાનું આખું કેવળ જ્ઞાન ખુલ્લું થતું જાય. વ્યવહાર થી પણ અત્યારે આપણને નિશ્ચય થી કેવળ જ્ઞાન ખુલ્લું કરી આપ્યું, પણ આ જ્યાં સુધી બધા કરારો પડેલા છે ત્યાં સુધી એ કરારો ની અંદર આ કરાર છે ને હું શુદ્ધાત્મા છું એવી રીતે રહેતા જઈએ, એમ એમ વ્યવહારમાં પણ આપણું કેવળ જ્ઞાન ખુલ્લું થતું જાય. ખ્યાલ આવે છે? એ આ કહેવા માંગે છે. આ દાદા ભગવાન નું જ્ઞાન અપૂર્વ છે, 101% આપણને શ્રદ્ધા એમાં જ છે દાદામાં. પણ કોઈક વાર નવીનાનંદજી શું થાય છે કે આમ વ્યવહારમાં ગેડ ના પડે, એમ ગેડ ના પડે એટલે શું થાય છે ઘણી વાર કે આપણે જમવાનો ટાઈમ હતો જમવાનું ભૂલી જઈએ, હવે રાત્રે કઈ વાંચવા બેઠા સાંભળવા બેઠા દાદાની વાણી તો 2-3 વાગ્યા સુધી રાતના એમાં જ હોય એમ. તો એટલે આ જે બધી વ્યવહારની ગેડ હોય એ નહીં નહીં પડતી હજી સાહેબ. હા શું કરવું? એટલે દાદા કે છે ને કે આ જ્ઞાન મળ્યા પછી આપણો વ્યવહાર પણ પરફેક્ટ હોવો જોઈએ, કોઈ ભૂલ કાઢે એવો આપણો વ્યવહાર ના હોવો જોઈએ. એટલે કે આ બધી વસ્તુ ઉપરથી ચેતી જવાનું, આવી જયારે ભૂલો થતી હોય ત્યારે બધું સમય અનુસાર થાય ને એવું ધ્યાન રાખવાનું. આપણે કોઈની પણ સામે કમ્પ્લેન આવે બૂમ આવે એ પ્રમાણેનો આપણો વ્યવહાર ના હોવો જોઈએ. એટલો આપણે આ ફાઇલ નંબર 1 ને કહેવાનું, ભાઈ આટલું સુધારી લો ને કહીએ તમે. હા હા ખ્યાલ આવે છે. કારણ કે આ બધું મોક્ષ આપણો વ્યવહાર થી અટકેલો છે. શાનાથી અટકેલો છે? વ્યવહાર થી અટકેલો છે. તેથી તો તમે મોક્ષ સ્વરૂપ થઈ જ ગયા છો, પણ આ વ્યવહારમાં જેટલી બૂમો ઓછી થતી જાય, ક્લેમ ઓછા થતા જાય, એમ એમ આપણો વ્યવહાર થી મોક્ષ થતો જાય. કારણ કે બધાના ક્લેમ જે હોય બધા છૂટતા જાય. કારણ કે તમે જે પ્રમાણ વ્યવહાર હોય વ્યવહાર પ્રમાણે તમે એડજસ્ટમેન્ટ લો, એ પ્રમાણે ચાલો આપણા ઘરના કે ચલો ભી તમારે દેરાસરમાં જવાનું છે તો આપણે ફાઇલના સંભાવે નિકાલ રૂપે આપણે જવાનું. શું કરવાનું? સંભાવે નિકાલ કરવાનું, ફાઇલ ગ્રહણ કરવાનું છે, એ રીતે નહીં જવાનું, પણ આપણે ફાઇલના સંભાવે નિકાલ રૂપે જવાનું. તો કે એ રીતે આપણે જયારે એડજસ્ટ થતા જઈશું એમ એમ આપણું આખું દર્શન ખુલ્લું થતું જાય. જેમ જેમ એડજસ્ટમેન્ટ લેતા જઈએ ને એમ એમ અંદરની દર્શન આખું ખુલ્લું થતું જાય, અને દર્શનના આધારે આપણને જેમ છે તેમ સમજ ખુલ્લી થતી જાય આપણી. આ પછી વ્યવહારમાં બહુ લોચા ના પડે આપણને. તો કે આ દર્શનની ખામીને લીધે, આ વ્યવહારની ખામીને લીધે, વ્યવહારની ખામીમાં જે સમજણ હોવી જોઈએ, સમજણ નહીં હોવાના કારણે બધા લોચા પડપડ કરે છે. એટલે કે વ્યવહાર કઈ રીતે ચાલે છે એ રીતે આપણે વ્યવહારને એડજસ્ટ થઈ જવાનું. શું કરવાનું? વ્યવહારને એડજસ્ટ થવાનું. ભગવાન દાદા ભગવાન દાખલો આપતા હતા કે અમારે મુંબઈ જવાનો વિચાર આવે, અમારે કે મુંબઈ જવાનું છે, તો કે અમે પહેલામાં પહેલા અમારા હીરાબાને પૂછીએ કે અમે 3 દિવસ માટે કે અઠવાડિયા માટે મુંબઈ જઈએ તો અમે જઈએ? તો કે ના, 2-3 દિવસ પછી જજો ને, કે છે. શું કે? એટલે દાદા કે અમે મુલતવી રાખીએ. કેમ મુલતવી રાખીએ? કારણ કે સામેથી રેડ સિગ્નલ આવ્યું, અને રેડ સિગ્નલ આવ્યું ને જો ગાડી આપણે આગળ લઈ જઈએ ને તો બધી ગાડીઓ અથડાઈ જાય. શું થાય? સાંભળવાનું જ રાખેલું, અમે કોઈને સંભળાવવા ગયા જ નથી. કે શું કહ્યું?
બધા જે રીતે બોલતા છે એ પ્રમાણે એડજસ્ટ થતા જઈએ, શું કરીએ, વ્યવહારમાં અમારું ચલણ જ નહીં કહે છે. એટલે કે જયારે પણ આપણે એડજસ્ટમેન્ટ લેવાનો જે અંદર વિચાર આવશે, એડજસ્ટ થવું છે એવું થશે, એટલે આપણું દર્શન અંદર થી ખુલ્લું થઈ જાય અને વ્યવહાર આપણો એટલો આપણો સારો થતો જાય, લોકોને ગમે એવો વ્યવહાર થતો જાય, લોકમાન્ય વ્યવહાર થતો જાય. આમ તો આમ ઘરમાં કોઈ ઘરમાં છે જ નહીં, કોઈ જ નથી, હું એક આઈ મીન ઓનલી વન. તો એટલે શું થાય, આપણને વધારે ચિત આમાં આમાં રહ્યા કરે, આ દાદા ભગવાને આમાં શું કહ્યું છે, આમાં મને આમ સમજવું છે, મારી સમજમાં બેસાડવું છે, મારી સમજમાં બેસાડવું છે, એવું થાય. હવે ધારો કે કઈ વાંચવા કે એવું લીધું હોય ને, તો મને એ મૂકી દેવાનું તરત ગમે નહીં, મને થાય ના મને બરોબર સમજમાં બે છે બે પછી જ એને મૂકવું, એવું હજી અંદર એવી બધું ચાલે છે. એમ કે આ ગીતાબેન આવું બહુ બહુ છે આવું બધું. એટલે કે જે હવે હવે ભગવાન શું કે છે કે આ બધી વસ્તુ આપણે સમજીએ છીએ તો શાના માટે સમજીએ છીએ, ચાલો વાંચીએ છીએ સમજીએ છીએ તો શેના માટે કરીએ છીએ આપણે, એ કહો તમે, વાંચવાનું શેના માટે, સમજવાનું શેના માટે, બોલો. આપણે આ દાદા ભગવાન નું જ્ઞાન સમજી લેવો કે ના, હવે વસ્તુ પ્રેક્ટિકલમાં મૂકવાની છે, આપણે શું કરવાની, પ્રેક્ટિકલમાં આવે એટલા માટે આ બધી વસ્તુને સમજવાની છે. અને પ્રેક્ટિકલમાં જો આવ્યું ને તો બધી સમજણની એમની મેરે બધી આપોઆપ દ્વાર ખુલ્લા થશે. એટલે કે પ્રેક્ટિકલમાં હવે પ્રેક્ટિકલમાં આવવાનું છે, જે રીતે આપણે આ વાતો કરતા હોઈએ તો એ સામે સુધ્ધા જોવાઈ જાય. એટલે આપણને હવે પ્રેક્ટિકલ જવાનું, જે રીતે આપણે બહાર નહીં કરીએ તો ભાઈ આપણે આ શુદ્ધાત્મા જુએ છે કે નહીં, એ પ્રેક્ટિકલ થયું. પછી ચોપડી વાંચવા બેસીએ તો ચોપડી વાંચનારા ગીતાબેન છે, હું શુદ્ધાત્મા છું, અને ગીતાબેન ને કહેવાનું વાંચ્યા પછી પ્રેક્ટિકલમાં લાવજો કે હવે શું છે. એટલે બધા ભગવાનો, તીર્થંકર ભગવાનો બધા પ્રેક્ટિકલ હતા, શું છે, અને પ્રેક્ટિકલ નથી, પ્રેક્ટિકલ હોય પછી થિયરી બહાર આવે. એટલે પ્રેક્ટિકલ થવું એ હવે આપણું લક્ષ્ય હોવું જોઈએ, પ્રેક્ટિકલ જ્ઞાન ને પ્રેક્ટિકલમાં લાવવું. એ રીતે લક્ષ્ય રાખીને બધું વાંચ્યો, કોઈ પણ ક્રિયા કરો જે કરો પણ એ એમ કે પ્રેક્ટિકલમાં આવવું જોઈએ. એ સંજોગ આવે ત્યારે એ બધું પછી આમ આપણા એ પ્રેક્ટિકલમાં આવે, કે એ સંજોગ આવો જ આવે ને ત્યારે આપણે. હા હા, સંજોગ આવે ત્યારે દીર્ઘ અંદર વિચાર ચાલતા હોય તો ભાઈ આ આ વિચાર આવે છે, મનને આવે છે, હું શુદ્ધાત્મા છું, એ બધું પ્રેક્ટિકલ કહેવાય. શું કહેવાય? હા, એવી રીતે પ્રેક્ટિકલ રહેવાનું, જે વખતે એપ્લાય કરી લેવાનું આપણે. હા, એપ્લાય કરવાનું. સંજોગ આવે ત્યારે જ એપ્લાય થાય ને, એમને કેવી રીતે એપ્લાય થાય? ના ના, એ બરોબર, એટલે એક્ઝેક્ટ એ વખતે જ, એક્ઝેક્ટ નવીન કેનેડા, જય સચિદાનંદ. સૂત્ર છે, વિતરાગ ના પાણી થી ગમે તેવા ડાઘ જતા રહે, તો સમજાવો. વ્યવહાર નિશ્ચય વિજ્ઞાન નંબર લખેલો હશે, પેલી ગુરુ ચાવી શું છે, નંબર એની નંબર છે, નંબર 5 એન્ડ 6 લખેલું છે. ઓકે, વિતરાગના પાણી થી ગમે તેવા ડાઘ, વિતરાગના પાણી થી ગમે તેવા ડાઘ જતા રહે. હા, તો કે વિતરાગ નું પાણી ગયું, તો કે સમજ, કે તમારી અંદર જેટલી સમજ હોય ને એટલા આપણી અંદર પડેલા ડાઘા બધા ખલાસ થતી જાય, ડાઘા બધા ખલાસ થતા જાય. તો કે ડાઘા તો પડેલા છે, ને ડાઘા પાડનાર આપણે પોતે જ છે પાછા, શું છે,
આપણે જ્યારે અજ્ઞાન દશામાં હતા, ભ્રાંતિમાં હતા, ત્યાં બધા ડાઘા જ પડપડ થયા છે. શું થયા છે? હવે આપણને વિતરાગનું પાણી ભેગું થયું, એટલે કે વિતરાગ ભગવાનો આપણને ભેગા થયા, જ્ઞાની ભેગા થયા. તો કે એમણે જે વસ્તુ બતાવી એ બધું પાણી કહેવાય. શું કહેવાય? જે પાણી કઈ આપણે કઈ કઈ બગડ્યું હોય અને પાણીથી આપણે કેવું સાફ કરી નાખીએ છીએ, એવી રીતે વિતરાગોનું પાણી શું? તો કે પ્રતિક્રમણ, અથવા તો કે સાચી સમજણ એ જગ્યાએ વાપરવાની, એટલે કે જેનાથી બધા ડાઘા પડ્યા હોય ને અંદર, એ બધા ડાઘા ખલાસ થઈ જાય, જતા રહે બધા ડાઘા. સમજમાં આવે છે? એટલે વિતરાગોની આપેલી સમજણ, વિતરાગોનું આપેલું પ્રતિક્રમણ, જેટલું વાપરતા જઈએ એટલા બધા પડેલા ડાઘા આપણા ખલાસ થતા જાય, અને આપણું પોતાનું સ્વરૂપ આખું ખુલ્લું થતું જાય. જેમ જેમ ડાઘા ધોવાતા જાય, એમ એમ પોતાનું સ્વરૂપ, આત્મ સ્વરૂપ ખુલ્લું થતું જાય. ડાઘાના આધારે, ડાઘા નીચે આખું સ્વરૂપ અંદર ઢંકાયેલું છે. અને આ જે ડાઘા આપણી અંદર બહાર નીકળે છે ને, એ આપણને સાફ કરાવવા માટે બહાર આવે. શું આવે છે? જે જે સંયોગ આપણને ભેગા થાય છે, ઘરના વ્યક્તિ ભેગા થાય છે, એ આપણા ડાઘ સાફ કરાવવા માટે ભેગા થયા છે. દાદા કે ઘરની વ્યક્તિઓ બહુ ઉપકારી છે, જે આપણને ડાઘા સાફ કરવા માટે ઘડીએ ઘડીએ બતાવે. શું બતાવે? પણ આપણે ડાઘા હજુ સાફ કરવા નથી, એટલે આપણે શું કરીએ? સામે જવાબ આપીએ, સામે બોલીએ. ડાઘા સાફ કરનારો સામે જવાબ ના આપે, સામે બોલે નહીં, ને તરત એનો સ્વીકાર કરે. જેને ડાઘા કાઢવા હોય એ તરત જ વાતનો સ્વીકાર કરી લે, જે આવ્યું એનું. ને દાદાએ પાછી એને સરળ કહ્યું. શું કહ્યું? સામે કોઈ વ્યક્તિ કહેતી હોય અને તરત સ્વીકાર થઈ જાય ને, એને સરળ કહેવાય. અને સરળ ના જ્યાં સ્વીકાર ના થાય તો સમજવાનું કે આપણી અંદર આડાઈઓ પડેલી છે. હજુ જે વસ્તુ છે ને આપણે સાચવવી છે. શું છે? કારણ કે વિતરાગોનું પાણી તો મળ્યું, પણ વિતરાગોના પાણીને આપણે વાપરતા નથી. હજુ વાપરવાનો સ્કોપ મળ્યો ત્યારે એને પાણીને બાજુ પર મૂકી દઈએ. શું કરીએ છીએ? એટલે આવી રીતે વિતરાગોને પાણીથી આખા બધા ડાઘા જતા, એટલા માટે આ વસ્તુ કહેલું છે. બીજું સૂત્ર પૂછું? હા, બોલો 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 બોલો. દાદા એ શું કહ્યું કે સંભાવે નિકાલ કરવાનો ખાલી ભાવ જ રાખવાનો છે, નિકાલ કરવા ન જવાનો. ખાલી આજ્ઞા ધર્મ આપણને યાદ આવી જોઈએ. જયારે પણ ઋણાનુબંધ સામે આવે ત્યારે અંદર એકવાર અંદર થઈ જોઈએ કે આ ફાઇલનો મારે નિકાલ કરવો છે. પછી જે બને છે એ આખું ઋણાનુબંધ હિસાબોના આધારે જાય છે, પણ તમે નક્કી કર્યું એટલે એ આજ્ઞા ત્યાં કામ કરતી શરૂ થઈ ગઈ. એટલે તમે નક્કી કર્યું એટલે એક વખતના સંજોગોમાં એટલું ધોવાઈ ગયું, પણ એની સાથે કેટલા બધા સંયોગો પડેલા હોય એટલે આપણને એવું થાય છે કે ફાઇલો નિકાલ ના થયો. એક પળ તો ઉકલી ગયું, સંભાવ નિકાલ કરવા નક્કી કર્યું એટલે એક પળ ઉકલી ગયું, પણ આ બીજા બધા જે પળો પડ્યા હોય ને એના આધારે આપણને એવું લાગે છે કે તો સંભાવ નિકાલ ના થયો. એટલે એકવાર બોલવાથી સંભાવ નિકાલ એટલો થઈ જ જાય છે. ને દાદા કે તમારે નિકાલ કરવા નહીં જવાનો, ખાલી આજ્ઞા યાદ કરજો ને કે મારે નિકાલ કરવો છે, પછી અમારી આજ્ઞા કામ કરશે, તમારે કામ કરવાનું નહીં રહે. જો આપણે કામ કરનારા હોત તો કાનો નિકાલ કરી નાખ્યો હોત, પણ નિકાલ થયો નથી એટલે દાદાની આજ્ઞામાં રહેવાનું, બસ એટલું રહેવાનું. પછી જે થાય તે સાચું, એના માટે પછી આપણે જવાબદાર રહેતા નથી. આપણે તો નક્કી કર્યું કે ભાઈ મારે આવી રીતે રહેવું છે, છતાં પણ ના રહેવું હોય તો જવાબદાર આપણે નથી. એટલે ખાલી નક્કી કરવું દાદા કે ફાઇલો સંભાવ નિકાલ કરવો છે. કર્મ અથવા તો આપણી માન્યતા જે બધી પડેલી હોય છે ને, બધા માન્યતાના આધારે ડાઘો પડતા જાય. જેવી આપણી માન્યતા એવા ડાઘ પડતા જાય. તો કે માન્યતાના આધારે બધી વસ્તુઓ અત્યારે આપણને ભેગી થાય, અને એને ભગવાને ડાઘા કહ્યા છે. માન્યતાનું સ્વરૂપ, રોંગ બિલીફ નું સ્વરૂપ, જે છે બધા ડાઘા કહેવામાં આવે છે. રોંગ બિલીફો બધી જેટલી આપણે રાઈટ બિલીફ સામે બતાવતા જઈએ એટલા આખા ડાઘા ખલાસ થતા જાય, ધોવાતા જાય આખા ડાઘા. ઓકે ઓકે. જય સચ્ચિદાનંદ. ભરતભાઈ
જય સચ્ચિદાનંદ. બોલો. હા જી, થોડું ડખો ડખલ વિશે સમજવું હતું. નવીનાનંદજી જય સચ્ચિદાનંદ. ડખો ડખલ. હા, તો કે આપણે ચરણ વિધિમાં પણ માંગીએ છીએ કે ડખો ડખલ કરું નહીં તેવી શક્તિ આપો. તો કે અત્યારે આપણી સામે જે પરિણામ આવે છે ને, પરિણામ એને ડખલ કહેવાય છે. શું કહેવાય છે? તો કે પરિણામ ક્યાંથી આવ્યું? તો કે પહેલા આપણે ડખા કરેલા છે એનું પરિણામ આવેલું છે. ડખો એટલે કોસ અને ડખલ એટલે પરિણામ. તો કે હવે ડખો થવાનો તો આપણો બંધ થઈ ગયો છે, પણ ડખલ આપણી સામે આયા કરવાની. કારણ કે પહેલા એટલે દખલ આવે ત્યારે આપણે શું કરવાનું? તો કે એ દખલોની અંદર આપણે સંમત નહીં રહેવાનું, આપણે એને જુદા રહી ને એને ન્યાય આપી અને દખલ ને આપણે વિદાય કરવાની. શું કરવાની? દખલ ને વિદાય. કારણ કે તો આવવાની તો ખરી, દખલો તો આવવાની. કારણ કે પેલા બહુ ડખા કરેલા છે, આપણે એમને નથી આવતું. એટલે દખલો ને આપણે એને ન્યાય આપીને એને જવા દેવાની, જ્ઞાન પૂર્વક એને આપણે નિકાલ કરી નાખવાનો. એટલે એમાં બુદ્ધિ જ વધારે હેરાન કરતી હોય છે ને? હા, બુદ્ધિ હેરાન કરે ને, બુદ્ધિ હેરાન કરે આપણને. પણ સાથે જો જ્ઞાન વાપરવામાં આવે ને, આપણને દખલો વખતે જ્ઞાન વાપરવામાં આવે તો પછી બુદ્ધિ કામ નહીં કરે. તમે જ્ઞાન ને વાપરતા નથી માટે બુદ્ધિ કામ કરે છે. શું કરે છે? હા, બરાબર. જો તમે કામ નહીં કરો, હું તો કરવાની જ છું કે છે, હું તો બેઠેલી જ છું. પણ કે તમે જ્ઞાન ને વાપરો તો હું બાજુ પર જશું. કારણ કે તમે આટલો બધો પ્રકાશ જ્ઞાન નો પ્રાપ્ત થયો છે, તો કે જે નહીં વાપરો તો હું તમને મારી પાસે કોડ્યું છે પ્રકાશ રૂપી, એ તમને સમજણ આપ્યા કરીશ. શું કરે છે? બરાબર છે. એટલે જ્ઞાન નો જ્યાં જ્યાં વપરાશ હશે ત્યાં બુદ્ધિ નહીં વપરાય. પણ જ્ઞાન નો વપરાશ જ્યાં ઓછો થયો ને, ત્યાં બુદ્ધિ તમારી ઉપર કામ કરી જ જશે. બુદ્ધિ એવું નથી કે મારે કામ કરવું છે, પણ તમે તમારો પ્રકાશ ના વાપર્યો માટે કામ કરે, એમાંથી એક કામ કરે. હા, બરાબર. એટલે આપણે એની સામે આપણો ભાગ, આપણો જે પુરુષાર્થ વાળો ભાગ એ ચાલુ રાખવો જ જોઈએ. હા, પુરુષાર્થ વાળો ધ્યાનમાં રાખવાનો પડે. બરાબર. ઓકે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હજી 8 મિનિટ બાકી છે ને. કોઈ મેસેજ આવતો હતો, પ્રશ્નનો મેસેજ હતો, તો તમારામાં આવ્યો તો તમે જુઓ, મારામાં નથી. હા, મારામાં આવ્યો, મેં પૂછી લીધું. ગોડ બોલે કોણ હતું? ગોડ બોલે કોણ છે ભાઈ? એનું નામ વંચાતું. હા, ઓકે ઓકે. શુક્લ ધ્યાનના 4 પાયા: અસ્પષ્ટ, સ્પષ્ટ, વેદન, મોક્ષ. માં શું હોય સમજાવો. સ્પષ્ટ વેદન ને અસ્પષ્ટ વેદન માં શું હોય એમ કે છે? સ્પષ્ટ વે, અસ્પષ્ટ વેદન, સ્પષ્ટ વેદન અને મોક્ષ. હા, શું હોય? તો દાદા ભગવાને કહ્યું કે અમારો જે શુક્લ, અમારો જે અંદર નો પાયો છે એ સ્પષ્ટ વેદન નો છે. કેટલો? સ્પષ્ટ વેદન. જયારે આપણો, આપણી અંદર જે છે એ બધું અસ્પષ્ટ વેદન છે. અસ્પષ્ટ, અસ્પષ્ટ વેદન એટલે અંદર કામ કરે ના કરે, કામ કરે ના કરે, એવું રહ્યા કરે. જયારે દાદાને તો એક સંજોગોની અંદર એ જ્ઞાન જ કામ કર્યા કરે. જયારે આપણી અંદર પેલી પહેલાના કર્મોના ઉદયો પણ કામ કરે, અને કર્મોના ઉદય તો કામ કરે એનો વાંધો નથી, પણ આપણે આપણી સીટ ઉપર બેસવું જોઈએ, આપણી સીટ ઉપર ના બેસી શકીએ. કેમ કે આપણને વચ્ચે આ કર્મોની દખલો નડે છે. તો કે કર્મોની દખલ છે માટે એને અસ્પષ્ટ વેદન કહેવામાં આવે છે. જયારે જ્ઞાનીને આખું સ્પષ્ટ વેદન હોય એટલે એમને એકે પણ સંયોગ જોયા જાણ્યા વગરનો ના જતો રહે. એટલે કે સ્પષ્ટ વેદન જયારે રહે ત્યારે એને શરીર સાથે મોક્ષનો અનુભવ થાય. આપણને મોક્ષનો અનુભવ તો છે જ, પરંતુ જેટલું આપણને અસ્પષ્ટતા રહે છે ને, એટલો આપણને વ્યવહારમાં હજુ મોક્ષનો અનુભવ થતો નથી. એટલે કે આ શુક્લ ધ્યાનના 4 પાયા બતાવ્યા છે. પહેલા અસ્પષ્ટ વેદન, સ્પષ્ટ વેદન, શુક્લ ધ્યાન અને મોક્ષ. એ રીતે તો કે અસ્પષ્ટ વેદનમાં આપણને જોવા જાણવાનું આપણો પોતાનો જે સ્વભાવ છે જેમ છે તેમ ના રહે, વચ્ચે કર્મોની દખલો રહ્યા કરે.
કેમ કર્મોની દખલ રહ્યા કરે છે? તો કે હજુ આપણું અંદર આપણી જે વસ્તુ પ્રાપ્ત થઈ છે એમાં હજુ આપણને સંપૂર્ણ ઇન્ટરેસ્ટ ક્રિએટ થયો નથી, અથવા તો પોતાની સંપૂર્ણ સમજ હજુ ખુલ્લી થઈ નથી, એટલે આપણું અસ્પષ્ટ વેદન કહેવાય. તો કે જેમ જેમ સંયોગ આવે અને સંયોગને આજ્ઞા ધર્મપૂર્વક જેમ જેમ મૂલવતા જઈએ એમ એમ આપણું પણ સ્પષ્ટ વેદન થતું જાય છે. સમજમાં આવ્યું ભાઈ? દેખાતા નથી શ્રીકાંતજી? એટલે મારે એ જ પૂછવાનું છે કે આ ભાવમાં આપણું સ્પષ્ટ વેદન થઈ શકે કે મહાવીર ક્ષેત્રમાં જ સ્પષ્ટ વેદન થશે? દાદાએ કહ્યું કે જેવો તમારો પુરુષાર્થ, જેવા તમે આ જ્ઞાનની પાછળ પડો, પરંતુ સાથે સાથે અત્યારે આ ક્ષેત્રની આ કાળની લિમિટ છે કે પૂરેપૂરું ના થાય એના માટે મહાવિદ્ય ક્ષેત્રમાં જવું પડે. કારણ કે આ કાળની લિમિટ છે. શું છે? આ કાળની લિમિટ છે. એટલે દાદા કહે છે કે તમે પૂરેપૂરું અહીંયા ખુલ્લું ના થાય, તો કે પૂરેપૂરું તમારે આજ્ઞા ધર્મમાં રહેતા જાઓ એમ મહાવિદ્ય ક્ષેત્રમાં તમારો જન્મ થાય અને ત્યાં તમારું સિમંદર સ્વામીને જોતા જ ખુલ્લું થઈ જાય. એટલે એટલું જ કારણ અટકેલું હોય આપણું આ કાળને આધારે. પરંતુ જેટલો તમારો પુરુષાર્થ એટલું તમારું અંદર ગોઠવણી આખી થતી જાય. આપણે એની પાછળ પડવા જેવું છે. બસ કોઈ પણ વસ્તુની પાછળ પડો એટલે વસ્તુ તમને પ્રાપ્ત થયા વગર રહેતી નથી. પ્રાપ્ત થયે જ છૂટકો છે. તમારી કેટલી લગન છે, તમે કેટલા પાછળ પડો છો, તમારો કેવો પુરુષાર્થ છે, ને જ્યાં જ્યાં પુરુષાર્થ નથી કામ કરતો ત્યાં કેટલો તમારો પરાક્રમ ભાવ કામ કરે છે, એના ઉપર આ બધી વસ્તુઓનો આધાર છે. અચ્છા. હા, એટલે કે આપણે સ્પષ્ટ વેદન તરફ જ જઈ રહ્યા છે. શું છે? બરોબર. જેમ જેમ આપણે આજ્ઞા ધર્મમાં રહેતા જઈએ છીએ તો આજ્ઞા ધર્મ આપણને સ્પષ્ટ વેદન તરફ જ લઈ જનારી વસ્તુ છે. કેવળ જ્ઞાન ખુલ્લું કરાવનારી જ વસ્તુ છે. સિમંદર સ્વામી પાસે લઈ જનારી જ વસ્તુ છે. એટલે દાદા કે અમારી આજ્ઞામાં રહો ને, બહુ થઈ ગયું, બીજું કશું વિચારતા નહીં. આજ્ઞા ધર્મ મરાય એટલે મોક્ષ થઈ જ ગયો, સમજી લો. શું કે છે? એટલે આજ્ઞા બહુ મોટી વસ્તુ છે. જ્ઞાનીની આજ્ઞામાં મોક્ષ સમાયેલો છે. આપણે જ્ઞાનીનું હૃદય સમાયેલું છે, જ્ઞાનીની હાજરી સમાયેલી છે. આજ્ઞા તો બહુ મોટી વસ્તુ હોય. દાદા કે છે કે અમને કોઈની આજ્ઞા પ્રાપ્ત થયેલી હોત ને, દાદા ભગવાન એવું કહેતા હતા, તો અમે તો કે ખૂબ નાચે કે અમને જ્ઞાનીની આજ્ઞા પ્રાપ્ત થઈ, અમને જ્ઞાનીની આજ્ઞા પ્રાપ્ત થઈ. પણ આપણને હજુ એવો હર્ષ, એવો ઉલ્લાસ હજુ રહેતો નથી આજ્ઞા પ્રત્યેનો. તો કે જેટલો જેટલો એના પ્રત્યે ઉલ્લાસ હર્ષ વધતો જાય, જેટલું રહેવાપણું રહેતું જાય, એટલી બધી વસ્તુ એની સામે આવે. આપણે જવાની જરૂર ના પડે. બરોબર. હેલા, આપણી પાસે બહુ મિલકત હોય ને, બહુ પ્રોપર્ટી હોય, તો લોકો પૈસા માંગતા સામેથી આવે, આપણે આપવા જવું ના પડે. બરોબર. ખ્યાલ આવે છે? બરોબર. એટલે આપણે ખાલી આજ્ઞા ધર્મમાં એટલું રહેવાનું, એટલું લક્ષ એની મેરેજ સામેથી આવશે. ઠીક છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. વિભૂતિબેન ફરી એક સૂત્ર છે, એ 529 નંબર છે. એની અંદર જ છોકરા જોડે ચીડાઓ તો નવી લોન લીધી કહેવાય, જૂની લોન તો હજી સુધી પૂરી થઈ નથી. તો આ કેવી રીતે મૂકવું, આવી રીતે વંચાય? તો કે આ છોકરાઓ જોડે ચીડાઓ એટલે નવી લોન લીધી કહેવાય, હજી જૂની લોન તો હજુ પૂરી થઈ નથી. બરોબર છે. એટલે ચીડાવા પાછળનો મતલબ શું છે? તો કે છોકરા આપણા જેવા થઈ જાય. શું હોય છે? હું જે પ્રમાણે કહું છું એ પ્રમાણે છોકરાઓ ચાલે. આપણા પ્રમાણે ના ચાલે એટલે આપણે ગુસ્સો કરીએ, ક્રોધ કરીએ છીએ છોકરાઓ ઉપર. બરોબર છે. પણ દરેકના કર્મોના ઉદય અલગ અલગ હોય છે. શું હોય? દરેકના કર્મના ઉદય અલગ હોય છે. કારણ કે આપણી ઘેર છોકરા આવ્યા એટલે કઈ દેવું છે એટલે તો આવ્યા છે. શું છે? દેવું છે એટલે આવ્યા છે. છોકરી હોય તો જલ્દી ચૂકવાઈ જાય, લગ્ન થાય એટલે જતી રહે ના સાસરે. પણ છોકરો તો જે મરતા સુધી ને આપણી જોડે જોડે રહે ને,
એટલે આ બધી લોન લાયેલા છે, પણ હવે આપણે શું કરવાનું કે જ્ઞાનથી એને મૂલાવવાનું, શું કરવાનું, એને સમજણ આપવાની, દાદાની શક્તિ માંગવાની, દાદા હું એને જે જે સમજણ આપું અને એની અંદર એ સમજણ ફિટિંગ થતી જાય, એ તરીકે આપણે જયારે વ્યવહાર કરીશું ને ત્યારે ગુસ્સો પણ નહીં આવે ને લોન પણ ચૂકવા જઈ જશે. આ બધી લોનો જ ચૂકવાઈ જતા આપણે શું થાય છે, એટલે આપણે ગુસ્સા દ્વારા એને સમજાવવાની કોશિશ કરીએ છીએ, ના માને એટલે ગુસ્સો કરીએ. પરંતુ દાદા કે ગુસ્સો કરવાનું કોઈ કારણ જ નથી, ગુસ્સો કરવાથી જો સુધરી જતા હોય તો તા લોકો બધા બહુ ગુસ્સો જ કરે છે પણ કોઈ સુધરેલું દેખાયું નથી. પણ સુધારવાની કળા શું છે દાદા કે જેને એને મેસેજ પહોંચાડવાની કળા શું, તો કે દાદા કે જેટલા તમે એની શુદ્ધાત્મા જોતા જશો, ફાઇલ તરીકે એને જોતા જશો, એટલા એટલા છોકરાને તમે જે કહેવા માંગો છો એ છોકરા તમારી વસ્તુને સ્વીકાર કરશે, અને સ્વીકાર કરશે એટલે આ તમારી જી અંદર તમારી છોકરાઓને તમારા માટે જે પડેલું છે ને એ બધું તમને ખાલી થતું જશે, શું થાય, એટલે બધી લોન ચૂકવાની જશે. પણ ત્યાં સુધી તમે ગુસ્સે થાવ ને ત્યાં સુધી એની મનમાં અંદર રહ્યા કરે, જોઈ મમ્મી ગુસ્સો કરે, મમ્મી ગુસ્સો કરે છે, હું પણ એવું નહીં કરું, શું થઈ જાય ને ઉપર એ ગાંઠ બાંધે, નહીં કરવાની ગાંઠ બાંધે. ને આપણે એને પ્રેમથી કરીએ, પ્રેમથી શીખવાડીએ તો એને સ્વીકાર પણ થાય અને આપણી યાદના જે બધી લોનો લીધી છે લોનો પણ ચૂકવાથી જાય, એ આપણને અંદરથી છોડતા જાય કે ના મમ્મી સારી છે, મમ્મી સારી છે, મમ્મી જે કહેવા માંગે છે એ બધી વસ્તુ બરોબર છે. જે રીતે દાદા ભગવાન અમને કોઈ પણ વસ્તુ કહેતા હતા ને, ગમે તે હે દાદા ભગવાન અમને કોઈ પણ વસ્તુ કહેતા હતા ને તો તરત એનો સ્વીકાર થઈ જતો હતો. અમને કેમ સ્વીકાર થતો હતો, તો કે કારણ કે દાદાને અંદર કેવું હોય, તો કે જ્ઞાનપૂર્વકનું આખું વર્તન હોય આપણી સાથે, જ્ઞાનપૂર્વકનું. અને તમે એકવાર શુદ્ધાત્મા જોઈને ફાઇલનો નિકાલ કરવા રૂપે અંદર વ્યવહાર કરો, જો વ્યવહારમાં બહુ ફરક પડી જશે, છોકરાઓમાં પણ બહુ ફરક પડી જશે આખો. ને આ શું છે જગતના લોકો માટે વાત કરે, અવાજ નહીં આવતો, જોઈન્ટ થાય, હિસાબ નવો બનતો જાય, જૂનો હિસાબ તો જો આપણે ચૂકવાતો નથી, જે લોન લઈને આવ્યા છે દેવાળી દેવાળા તરીકે તો આ બધા આવ્યા છે આપણા ઘર, તો કે ચૂકવાતો નથી, સાથે સાથે આપણે નવું બાંધતા જઈએ, શું કરીએ, નવું બાંધતા જઈએ, ગુસ્સો કરીએ અંદર એ બાંધે, એટલે નવી આખી લોન લીધી કહેવાય એના તરફથી આપણે. અહીંયા તો આપણું શું છે, બધું ચૂકવાતું જાય છે, નિકાલ કરીએ છીએ ને એટલે બધી લોનો ચૂકવા થઈ જાય છે, આપણે નવી લોન લેતા નથી હવે આપણે. શાંતિ કાકા મહેસાણા. જય સચિદાનંદ. જય સચિદાનંદ બોલો સાહેબ. જય સચિદાનંદ. હવે શુક્લ દાન ના ચાર પાયા, અસ્પષ્ટ વેદન, સ્પષ્ટ વેદન, મોક્ષ, ચોથો પાયો કયો? આત્માનું અસ્પષ્ટ વેદન, આત્માનું સ્પષ્ટ વેદન, શુક્લ ધ્યાન અને મોક્ષ. એટલે શુક્લ ધ્યાન, શુક્લ ધ્યાન અને મોક્ષ. વભરો તમે શુક્લ ધ્યાન ના ચાર પાયા. કેવળ જ્ઞાન અને મોક્ષ. કેવળ જ્ઞાન, પહેલું અસ્પષ્ટ વેદન, આત્માનું અસ્પષ્ટ વેદન, સ્પષ્ટ વેદન, કેવળ જ્ઞાન અને મોક્ષ. હા, એ ચાર શુક્લ ધ્યાન ના ચાર પાયા બરાબર. એટલે જો મહાત્મા ને શુક્લ ધ્યાન રે, શુક્લ ધ્યાન માં જ જો મહાત્મા રે નિરંતર, તો અસ્પષ્ટ વેદન છે સ્પષ્ટ થાય, સ્પષ્ટ થાય એટલે પછી કેવળ જ્ઞાન થાય, અને કેવળ જ્ઞાન પછી મોક્ષ થાય. મોક્ષ થઈ જાય બરાબર. હવે હમણાં જે વાત થઈ પેલી લોન લેવાની, જૂની લોન તો આપણે ચૂકવી નથી. શું થયું? પેલા બાળકોને ઉપર ચીડાય છે ને, તો જૂની લોન એટલે જૂનો કર્મ હજુ આપણે ખપાયો નથી, નવી લોન લઈએ એટલે નવું કર્મ આપણે બાંધીએ છીએ. પણ નવું કર્મ તો આપણે બંધાય જ નહીં,
એ જગતના લોકો માટે સૂત્ર છે, જગતના લોકો માટે જેને અજ્ઞાન છે. ને આપણે તો લોન ચૂકવાતી જાય છે, શું થાય છે, નવી લોન ઉભી થતી જ નથી. આપણે જય સચિદાનંદ. દીપકાનંદજી જય સચિદાનંદ. નવીનાનંદજી બોલો. મારે પૂછવું હતું કે સમજો કે આપણે જે ભૂલો કરેલી હોય જ્ઞાન લીધા પહેલા પણ આપણને હજી દેખાતી હોય તો એટલે દેખાય એટલે જ આપણે સામાયિક એને કહી શકીએ કે પ્રતિક્રમણ એના કમ્પલસરી કરવા જ પડે આપણને. દાદા તો આમ કે છે કે તમને જેટલી દેખાય એટલી નાઠી, શું કે છે, જેટલી દેખાય નાઠી કહેવાય. પણ ઘણી વખત લોકો એવા ચીકણા હોય છે, ચીકણા જે વારંવાર આપણને હેરાન પરેશાન અંદર કર્યા જ કરે, વારંવાર યાદ આવ્યા કરે, એવા બધાના પ્રતિક્રમણો અને એના પ્રત્યાખ્યાન બાકી છે. તો કે એવી બધી વસ્તુઓના પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન કરી લેવાનું. બરોબર છે. હા, દેખાય છે તો જતી જ રહે છે. હા બરોબર છે. વારંવાર આપણને યાદ આવ્યા કરતી હોય, વારંવાર અંદર હેરાન કર્યા કરતી હોય, એનું એ સામે થળાયા કરતું હોય, તો દાદા કે જેના પ્રત્યાખ્યાન બાકી છે, પ્રતિક્રમણ કરેલા છે પણ પ્રત્યાખ્યાન બાકી છે, એટલે પ્રત્યાખ્યાન જેમ જેમ થતા જાય એમ એમ એ દોષો ધોવાતા જાય. બરાબર છે. અને હજી એક પૂછો છે, સવાલ પૂછી લઉં. બોલો. આપણે જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ એ બે માં શ્રેષ્ઠ કયો? કે અમે લોકો પેલા ભક્તિ માર્ગ થી હતા ને તો આપણે વારંવાર પછી ભગવાન નું નામ યાદ આવ્યા કે એટલે જે પણ આપણે દીક્ષા લીધી હોય, મંત્ર જાપ મંત્ર ની દીક્ષા લીધી હોય તો એ ચાલુ જ રહે કન્ટિન્યુ. આપણે દાદા નું જ્ઞાન ને બધું જ લીધું તો પણ એ દીક્ષા ચાલુ, આપણે જ્ઞાન ચાલુ જ રહે આપણું ભક્તિનું. તો ક્યારેક ક્યારેક કન્ફ્યુઝ થઈ જાય કે અમે બેઉ પાટે ચાલી રહ્યા છે, એટલે બેઉ નાવમાં પગ મૂક્યા છે એવું લાગે, તો એમાં કન્ફ્યુઝ થઈ જાય છે. એટલે આમ ક્યારેક એવું લાગે તો પછી કે શ્રેષ્ઠ કયો માર્ગ કહેશું આપણે? તો પછી તો કે દાદાએ કહ્યું કે જ્ઞાન સિવાય ભક્તિ હોય નહીં. બરોબર. એના કોઈ પણ જગ્યા ઉપર જવું હોય તો એનું જ્ઞાન જાણવું પડે. જ્ઞાન જાણ્યા પછી જે આપણે ચાલવા માંડીએ એને ભક્તિ કહેવાય. હવે આપણે જે આપણને દાદા પાસેથી પ્રાપ્ત થયું એ જ્ઞાન માર્ગ છે. શું છે? જ્ઞાન માર્ગ. હવે આપણે પોતાના સ્વરૂપમાં રહેવું, પોતાના સ્વભાવમાં રહેવું, એને ભગવાને મોટામાં મોટી ભક્તિ કહેલી છે. એટલે એ વસ્તુ ઊંચામાં ઊંચી. જ્ઞાન તો તમને મળી ગયું હવે, પણ હવે પોતાના સ્વરૂપમાં રહેવા માટેના જેટલા જેટલા આપણે સહીએ બધા સંયોગોને સેવીએ, જેનું સેવન કરીએ, તો કે બધી ભક્તિ થતી જાય તમારી. બરોબર છે. તો પણ પહેલા ભક્તિ ઊંચી કહેવાય, જો પોતાના સ્વરૂપમાં રાખે એ ભક્તિ છેલ્લામાં છેલ્લી કહેવાય, ઊંચામાં ઊંચી ભક્તિ કહેવાય, જે પોતાના સ્વરૂપમાં રાખે. ક્યારેક કર્મનો ફોર્સ એવો આવે ને તો પાછા આપણે પહેલા જ આમ જપ ચાલુ થઈ જાય, વિસમ લેવાનું ભગવાનનું નામ, એ જપ પહેલે સ્ટાર્ટ થઈ જાય તો પછી ત્યારે જરાક આમ ભોગવટો આવી જાય કે અરે આપણે પાછા લપસી ગયા કરીને, પાછા આપણે ભક્તિ માર્ગમાં ઘૂસી ગયા એવું લાગે તે વખતે. એટલે એ સંજોગો તો આવે, સંજોગો આવે ત્યારે હું શુદ્ધાત્મા જેટલું રહે ને એને બધી ભક્તિ જ કહેવાય. શું કહેવાય? ભક્તિ. ભક્તિ યોગ જ કહેવાય એનો બધો. બરોબર છે. હા, અને ભક્તિ યોગ દ્વારા આખું આપણું પોતાનું વિજ્ઞાન ખુલ્લું થાય, અંદર શુદ્ધાત્મા પ્રગટ થાય. બરોબર છે. હા, આપણે પોતાના સ્વરૂપની ભક્તિ કરવાની છે. પરંતુ જ્યાં સુધી આપણને પોતાના સ્વરૂપનું પ્યોરલી ભાન નથી થઈ ગયું હજુ, ત્યાં સુધી આપણે આજ્ઞા ધર્મની ભક્તિ કર્યા કરવાની. આજ્ઞા ધર્મની, આજ્ઞા ધર્મની પાંચ આજ્ઞા આપણને આપી છે. ધર્મમાં રહેવું એ પણ બહુ મોટા મોટી ભક્તિ છે. બીજાની અંદર શુદ્ધાત્મા જોવાય એ પણ ભક્તિ, ફાઇલનો સંભાવ નિકાલ કરો જેવું રહ્યું એ પણ ભક્તિ, બધી ભક્તિ કહેવાય. બરોબર છે. હા, બરોબર છે. હા, હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. નવીનાનંદજી, આપણો સમય થઈ ગયો છે અને પ્રશ્ન પણ કોઈ નથી, તો ત્રિમંત્ર બોલાવો. ઉષાબેન. હા, જય સચ્ચિદાનંદ. હા, ફોલો કરજો ત્રિમંત્ર. હા હા હા, નવીનાનંદજી બોલાવશે. હા હા. નમો વિતરાગાય. બોલો. નમો વિતરાગાય. નમો અરિહંતાણમ.
नमो अरिहंताणम नमो सिद्धाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो आयरियाणम नमो उवज्जायाणम नमो उवज्जायाणम नमो लोए सव साहुणम नमो लोए सव साहुणम ऐसो पंचन मुक्कारो ऐसो पंचन मुक्कारो सव पाव पणासनो सव पाव पणासनो मंगलाणम च सव्वेसिन मंगलाणम च सव्वेसिन पळवम हवई मंगलम परमं हवई मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद।